जे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। विद्यार्थी मित्रों, सद्भावना स्कूल हळवद यूट्यूब चैनल पर आपનું સ્વાગત છે। ધોરણ 12 વિષય ગુજરાતીની અંદર આપણે છે આપણા ત્રીજા કાવ્ય તરફ છે આગળ વધશું, દમયંતી સ્વયંવર। આગળના લેક્ચરમાં છે આપણે આપણું પહેલું કાવ્ય અખિલ બ્રહ્માંડમાં છે પૂર્ણ કર્યું હતું। ત્યારબાદ આપણું ત્રીજું કાવ્ય દમયંતી સ્વયંવર, જેના કવિ પ્રેમાનંદ। મિત્રો, આપણે છે એ કાવ્યની શરૂઆત કરીએ એ પહેલાં છે કવિ પ્રેમાનંદના પરિચયની છે એ માહિતી છે પ્રાપ્ત કરી લઈએ। અગાઉ આપણે વાત કરી એ પ્રમાણે કે કવિ અને લેખકોના પરિચયમાંથી જે બોર્ડની પરીક્ષા છે એની અંદર હેતુલક્ષી પ્રશ્નો છે એ પૂછાય છે, જે આપણા માટે ખૂબ જ અગત્યના છે। તો આપણે પ્રેમાનંદના પરિચયની છે એ શરૂઆત કરીએ તો સૌથી પહેલાં છે એ પ્રેમાનંદનો જે જન્મનો સમયગાળો છે, કયા સમય દરમિયાન પ્રેમાનંદનો છે એ જન્મ થયો છે, થયો હતો, તો 17મી સદી પ્રેમાનંદનો જન્મ છે એ 17મી સદીમાં થયો હતો। ઈસવીસનની વાત કરીએ તો 1649 થી માંડી અને 1714 સુધી, એટલે કે જન્મ 1649 અને મૃત્યુ છે એ 1714 છે એ થયું હતું। આગળ આપણા માટે મહત્વનું પ્રેમાનંદના જન્મસ્થળની વાત કરીએ આપણે તો પ્રેમાનંદનું જન્મસ્થળ મિત્રો વડોદરા। ઘણી બધી વખત બોર્ડની પરીક્ષામાં છે એ જન્મસ્થળ આપણને પૂછાય છે કે ભાઈ પ્રેમાનંદનો જન્મ છે એ ક્યાં થયો હતો, તો આપણને ખબર હોવી જોઈએ કે પ્રેમાનંદનો જન્મ છે એ વડોદરાની અંદર થયો હતો। ત્યાર પછી તેના પિતાનું નામ, પ્રેમાનંદના પિતાનું નામ છે એ કૃષ્ણરામ ભટ્ટ હતું। હવે આપણે અહીંયા જોઈએ છીએ કે ભટ્ટ જે છે બરાબર, ઘણા બધા લોકો એવું માને છે કે પ્રેમાનંદની અટક છે એ ભટ્ટ હતી, પણ મિત્રો પ્રેમાનંદની અટક ભટ્ટ હતી નહીં, બરાબર। એ જે સમય દરમિયાન પ્રેમાનંદ થઈ ગયા છે એ સમય દરમિયાન જે ભટ્ટ છે બરાબર, માણ વગાડીને, આપણે જાણીએ છીએ કે પ્રેમાનંદનો વ્યવસાય છે એ માણ વગાડી અને પોતે છે એ જે આખ્યાનો ગાતા અને લોકોનું જે મનોરંજન પૂરું પાડતા હતા, તો ગાગર વગાડી અને લોકોનું જે મનોરંજન પૂરું પાડતા એવા લોકોને ભટ્ટ તરીકે છે ઓળખવામાં આવતા હતા। એટલે અહીંયા પ્રેમાનંદની મૂળ અટક આપણે જોઈએ તો પ્રેમાનંદની મૂળ અટક છે ઉપાધ્યાય, બરાબર। ઉપાધ્યાય છે પ્રેમાનંદની અટક છે। આ આપણા જનરલ નોલેજ માટે છે અગત્યનો પ્રશ્ન છે। ત્યાર પછી પ્રેમાનંદને કેટલાક બિરુદો છે એ આપવામાં આવ્યા હતા। એની અંદર આપણે વાત કરીએ તો મહાકવિ, કવિ શિરોમણી, આખ્યાન શિરોમણી, વગેરે તરીકે પ્રેમાનંદને ઓળખવામાં આવે છે। અને સાથે સાથે માણ ભટ્ટ પણ, બરાબર, માણ ભટ્ટ જે માણ વગાડતા, પેલી ગાગર અને જે આખ્યાનો ગાય અને મનોરંજન પૂરું પાડતા, એટલા માટે માણ ભટ્ટ તરીકે પણ તેને ઓળખવામાં આવતા। હવે અહીંયા છે આપણા માટે મહત્વનો પ્રશ્ન છે કે પ્રેમાનંદને છે એ કયા કવિ તરીકે ઓળખવામાં આવે છે, તો કવિ શિરોમણી, અથવા તો તમને એવું પૂછે કે કવિ શિરોમણીનું બિરુદ કયા કવિને છે એ મળ્યું છે, તો પ્રેમાનંદ। જનરલ નોલેજ માટે એક પ્રશ્ન કે અહીંયા મહાકવિ જે છે બરાબર, પ્રેમાનંદને મહાકવિ તરીકે છે ઓળખવામાં આવતા, પણ એ મહાકવિનું બિરુદ છે પ્રેમાનંદને કોણે આપ્યું હતું, તો આપણે જાણીએ છીએ ઔરંગઝેબ, બરાબર, હિન્દુત્વનો કટ્ટર વિરોધી। તો અહીંયા છે એ ઔરંગઝેબે કે જે પ્રેમાનંદનો છે એ સમકાલીન હતો, એણે છે એ પ્રેમાનંદને
બિરુદ આપેલું છે. કયું? મહાકવિનું. બરાબર. તો આપણા માટે જનરલ નોલેજ માટે અગત્યનો પ્રશ્ન છે. અહીંયા આપણે યાદ રાખવાનું છે કવિ શિરોમણી ખાસ, અને બીજું કે માણ વગાડી અને પોતાનો વ્યવસાય કરતા હતા, એટલા માટે એને માણભટ્ટ તરીકે પણ ઓળખવામાં આવતા હતા. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ પ્રેમાનંદની, તો પ્રેમાનંદે છે એ કેટલાક આખ્યાનો ની રચના કરી છે. ખાસ આપણે અહીંયા જોયું આખ્યાન શિરોમણી. બરાબર. સૌથી શ્રેષ્ઠ આખ્યાનો ગુજરાતી સાહિત્યમાં લખનાર વ્યક્તિ આપણે જે ભાલણનો પરિચય જ્યારે જોયો ધોરણ 11માં, ત્યારે આપણે વાત કરી હતી કે આખ્યાનની શરૂઆત છે એ નરસિંહ મહેતાએ કરી છે. સુદામા ચરિત્ર છે એ ગુજરાતી સાહિત્યનું પ્રથમ આખ્યાન છે. બીજું, આખ્યાનના પિતા તરીકે ભાલણને ઓળખવામાં આવે છે, પણ શ્રેષ્ઠ આખ્યાન લખનાર પ્રેમાનંદ હતા. તો એમના કેટલાક આખ્યાનોની અંદર આપણે જોઈએ નળાખ્યાન, સુદામા ચરિત, મામેરુ, ઓખારણ, ચંદ્રહાસ આખ્યાન, રણયજ્ઞ, દશમ સ્કંદ. બરાબર. આ બધા છે એ પ્રેમાનંદના શું છે? આખ્યાનો. એની અંદર આપણે વાત કરી હતી નળાખ્યાન અને દશમ સ્કંદ ભાલણે પણ લખેલા છે, અને મોટા ભાગે નરસિંહના જીવન અંતર્ગત નરસિંહે જે આખ્યાનો લખ્યા છે એમાંથી પણ પ્રેમાનંદે સુધારો વધારો કરી અને આખ્યાનો લખ્યા છે. અહીંયા સુદામા ચરિત ગુજરાતી સાહિત્યનું પહેલું આખ્યાન નરસિંહે લખ્યું છે, પ્રેમાનંદે પણ લખ્યું છે. પછી મામેરુ. બરાબર. નરસિંહે જે કુંવરબાઈનું મામેરુ, અહીંયા છે એ ખાલી મામેરુ. બરાબર. તો આ છે એ પ્રેમાનંદના આખ્યાનો છે. એક માન્યતા પ્રમાણે 15 વર્ષ સુધી પ્રેમાનંદ છે એ અભણ હતા. પ્રેમાનંદ છે ભણેલા હતા નહીં, પણ એવું કહેવામાં આવે છે કે 15 વર્ષ જ્યારે પ્રેમાનંદ હતા ત્યારે પાટણના એક વ્યક્તિ, બરાબર, જેનું નામ હતું રામચરણ હરિહર. તો રામચરણ હરિહરે છે એ પ્રેમાનંદને જ્ઞાન છે એ આપ્યું, અને ત્યાર પછી પ્રેમાનંદ છે એ સાહિત્યની રચના શરૂઆત કરી. તો રામચરણ હરિહર છે એ પ્રેમાનંદના શું છે? ગુરુ. બરાબર. આપણને છે જનરલ નોલેજમાં કે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નમાં કે પ્રેમાનંદના ગુરુનું નામ જણાવો, તો રામચરણ ક્યાંના છે? પાટણના. બરાબર. આ વસ્તુ આપણા માટે અગત્યની છે. બીજી એક લોકવાયકા પ્રમાણે એવું પણ કહેવામાં આવે છે કે નાનપણમાં જ પ્રેમાનંદની માતાનું છે અવસાન થાય છે, ત્યાર પછી પ્રેમાનંદનો ઉછેર એના માસીના ઘરે છે કરવામાં આવે છે. હવે એક વખત છે એના માસીના ઘરે જ્યારે પ્રેમાનંદ હોય છે ત્યારે એક સિદ્ધ છે એ 2 દિવસથી ઉપવાસી, એટલે કે ટૂંકમાં ભૂખ્યા હોય છે. પ્રેમાનંદ છે એને ભરપેટ છે એ ભોજન કરાવે છે. ત્યારે પેલા સિદ્ધ છે એ પ્રેમાનંદ ઉપર ખુશ થાય છે અને પ્રેમાનંદની જીભ ઉપર છે એ કંઈક લખે છે, અને પછી એવું કહેવાય છે કે પ્રેમાનંદે છે એ લખવાની શરૂઆત કરી. આવી એક માન્યતા છે. બીજી એક માન્યતા પ્રમાણે છે એવું કહેવામાં આવે છે કે પ્રેમાનંદ છે જે બહુચરાજી છે, મહેસાણા જિલ્લો, બરાબર, ત્યાં એક સિદ્ધની છે એ સેવા કરે છે, અને સેવાથી પ્રસન્ન થઈ અને પેલા સિદ્ધે છે એ પ્રેમાનંદને વહેલા આવવા માટે કહ્યું કે કાલે તું વહેલો આવજે, પણ પ્રેમાનંદ છે એ અમુક કારણોસર વહેલા જઈ શકતા નથી, મોડા પડે છે. એટલે સિદ્ધે છે એને કીધું કે જો તું વહેલો આવ્યો હોત તો તને છે એ સંસ્કૃતમાં તું છે એ સંસ્કૃતનો મહાન કવિ બને, પણ હવે છે એ તું મોડો આવ્યો છે તો તું પ્રાકૃત, બરાબર, પ્રાકૃત ભાષાનો મહાકવિ બનીશ. અને ખરેખર ત્યારે એ પ્રેમાનંદ માટે છે એ કહેવાય ને કે શ્રાપ રૂપ નહોતું, પણ ખરેખર આપણા માટે એટલે કે ગુજરાતી લોકો માટે છે એ શું કહેવાય કે વરદાનના સ્વરૂપમાં ફળ્યું કે પ્રેમાનંદ છે એ સંસ્કૃતના મહાકવિ ન બન્યા અને
ગુજરાતીના મહાકવિ છે એ બન્યા, કહેવાય ને કે એને શ્રેષ્ઠ આખ્યાનોની છે એ રચના કરી, આવી એક લોકમાન્યતા પણ છે. પછી ખાસ કે જે આખ્યાનો છે એ મોટા ભાગે પુરાણોમાંથી, રામાયણમાંથી, મહાભારતમાંથી છે એની કસા વસ્તુને છે એ લઈને રંગમંચ ઉપર કે જે તે રીતે પ્રેમાનંદ છે એ લોકોને વગાડી અને મનોરંજન પૂરું પાડતા હતા. તો અહીંયા એક લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે એક પુરાણી સાથે, બરાબર, જે પુરાણનો જાણકાર હોય એની સાથે પ્રેમાનંદનો છે એ શું થાય છે, ઝઘડો થાય છે. હવે ઝઘડામાં છે એ કહેવાય ને કે પ્રેમાનંદ પછી પોતાના ગુરુ જે રામચરણ હરિહર છે એની પાસે જાય છે. એટલે ગુરુએ છે એને એવું કહ્યું કે તું જે પુરાણ છે એ પુરાણને છોડી દે, ટૂંકમાં સંસ્કૃત ભાષાને મૂકી દે અને ત્યાંથી છે એ તું જે તે કાંઈ અન્ય ભાષા, ખાસ આપણે જેની વાત કરીએ છીએ આપણી માતૃભાષા ગુજરાતીની, અને પછી કહેવાય છે કે પ્રેમાનંદ ત્યારે પ્રતિજ્ઞા કરે છે કે જ્યાં સુધી હું ગુજરાતી ભાષાને અન્ય ભાષાની જેમ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત નહીં કરાવું ત્યાં સુધી હું માથા પર પાઘડી પહેરીશ નહીં. અને ત્યાં સુધી પ્રેમાનંદે માથા પર પાઘડી પહેરી નહોતી. ઘણા બધા ફોટોઝની અંદર આપણે જોઈએ છીએ કે પ્રેમાનંદના માથે પાઘડી હોતી નથી, બરાબર. તો આવા કવિ પ્રેમાનંદ. પછી આગળ વાત કરીએ આપણે જનરલ નોલેજના કેટલાક બીજા પ્રેમાનંદ અંતર્ગત પ્રશ્નોની. તો પ્રેમાનંદનું પ્રથમ આખ્યાન, પ્રેમાનંદની પ્રથમ કૃતિ અથવા તો પ્રથમ આખ્યાન છે એ લક્ષ્મણાહરણ. યાદ રાખજો, લક્ષ્મણાહરણ, બરાબર. ઘણા બધા પુસ્તકોની અંદર છે લક્ષ્મણાહરણનો ઉલ્લેખ છે જનરલ નોલેજની બુકોની અંદર કરવામાં આવ્યો છે, પણ જો લક્ષ્મણાહરણ ન હોય તો ત્યાં ઓખાહરણ, બરાબર, જે કવિ નર્મદ છે, નર્મદે લખેલું જે સાહિત્ય એટલે કે નર્મગદ્યની અંદર આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઓખાહરણ છે પ્રેમાનંદે ઈસવીસન 1666 છે એ લખેલું હતું. એટલે પ્રેમાનંદની પ્રથમ કૃતિ છે એ કઈ છે, ઓખાહરણ. આ આપણા માટે ખાસ અગત્યનું છે એટલે આપણે એને પણ યાદ રાખશું. પછી બીજી વાત કરીએ, દશમ સ્કંદ પ્રેમાનંદની અંતિમ કૃતિ, બરાબર. એવું પૂછે તમને કે અંતિમ અધૂરી કૃતિ પ્રેમાનંદની કઈ, જનરલ નોલેજ માટે અંતિમ અધૂરી કૃતિ કઈ, તો પ્રેમાનંદની અંતિમ અધૂરી કૃતિ છે એનું નામ છે દશમ સ્કંધ, બરાબર. આ જે દશમ સ્કંદ છે એ દશમ સ્કંદને પૂર્તિ કોણે કરી એટલે કે પૂર્ણ કરનાર, બરાબર. આ કૃતિ અધૂરી રહી ગઈ છે અને એ લખતા પ્રેમાનંદનું છે એ અવસાન થાય છે. તો પૂર્ણ કરનાર હતા એનું નામ છે સુંદર મેવાડા, બરાબર. આ સુંદર મેવાડા છે એ પ્રેમાનંદના છે એ શું હતા, શિષ્ય, બરાબર, પ્રેમાનંદના શિષ્ય છે. હવે બે પ્રશ્નો અહીંયા જનરલ નોલેજ માટે. એક આપણે વાત કરી એમના ગુરુ, એનું નામ છે રામચરણ હરિહર, અને સુંદર મેવાડા એ છે એ પ્રેમાનંદના શિષ્ય હતા કે જેમણે એની અંતિમ કૃતિ એટલે કે દશમ સ્કંદને છે એ પૂર્ણ કરી હતી. આ પણ આપણા જનરલ નોલેજ માટે છે એ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછી વાત કરીએ આપણે કે પ્રેમાનંદે છે જે આખ્યાન છે, બરાબર, આખ્યાન છે એ શેની અંદર લખવામાં આવે, કડવાની અંદર. કડવું જેને આપણે કહીએ છીએ તો કડવામાં લખાય છે, બરાબર. તો એ કડવાને છે એ 3 ભાગમાં વિભાજિત કરનાર કોણ હતા, પ્રેમાનંદ હતા. 3 ભાગમાં પહેલો ભાગ છે જેને મુખબંધ એટલે કે મોઢિયું કહેવામાં આવે છે. બીજો ભાગ એને રાગ અથવા તો ઢાળ કહેવામાં આવે છે, અને ત્રીજો ભાગ એટલે કે વલણ અથવા તો ઉથલો તરીકે એને ઓળખવામાં આવે છે, બરાબર. કડવાને 3 ભાગમાં વિભાજિત કરનાર કોણ, પ્રેમાનંદ. હવે આપણે વાત કરીએ આપણા વિષય વસ્તુના કેટલાક અગત્યના પ્રશ્નોની કે જે આપણને પરીક્ષામાં છે એ ખૂબ ઉપયોગી બનશે. દમયંતી સ્વયંવર અંતર્ગત જો આપણને પ્રશ્ન પૂછાય તો એક પ્રશ્ન આપણને એવો પૂછાય કે પ્રસ્તુત જે
કાવ્ય છે દમયંતી સ્વયંવર એનું સાહિત્ય પ્રકાર જણાવો. તો આખ્યાન ખંડ. યાદ રાખજો, આખ્યાન નથી. શું છે? આખ્યાન ખંડ. નાનકડો એક ભાગ છે આખ્યાનનો અહીંયા લેવામાં આવ્યો છે, તો એ આખ્યાન ખંડ. અને એક પ્રશ્ન આપણને એવો પૂછે કે શામાંથી લેવામાં આવેલ છે? બરાબર. જો તમને એવું પૂછે કે દમયંતી સ્વયંવર કાવ્ય શામાંથી લેવામાં આવ્યું છે, તો એમની જે મૂળ કૃતિ છે નળાખ્યાન. બરાબર. એ નળાખ્યાન એટલે કે નળ અને દમયંતીની કથા જેની અંદર વર્ણવવામાં આવી છે. આપણે આગળના લેક્ચરમાં છે એના પૂર્ણ વિષય વસ્તુની છે એ ચર્ચાઓ કરશું. બરાબર. તો નળાખ્યાનમાંથી છે આ કૃતિ લેવામાં આવી છે. અને એક પ્રશ્ન આપણા માટે અગત્યનો કે તમને એવું પૂછાય કે પ્રેમાનંદે જે આખ્યાનોની રચના કરી એનું વિષય વસ્તુ શામાંથી પસંદ કરવામાં આવતું? તો રામાયણ, મહાભારત અને પુરાણોની કથામાંથી વિષય વસ્તુ પસંદ કરવામાં આવતું. બરાબર. એટલે કે લેવામાં આવતું. અહીંયા આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં અગાઉ છે એ પૂછાઈ ગયેલો છે, એટલે આપણા માટે ખૂબ અગત્યનો રહેશે. બરાબર. તો આટલી બાબતો છે પ્રેમાનંદના પરિચયની અંદર જે ખાસ અગત્યની છે ત્યાં આપણે ફરીથી ટેલી કરશું. પહેલી વસ્તુ અહીંયા હું સ્ટાર કરું છું એ આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે જે આપણને ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં છે એ પૂછાશે. જન્મ સ્થળ આપણને પૂછાઈ શકે વડોદરા. વડોદરામાં છે પ્રેમાનંદનો જન્મ થયો હતો. ત્યાર પછી આપણને આ પ્રશ્ન પૂછાશે કે ભાઈ પ્રેમાનંદનો છે પ્રેમાનંદને કયું બિરુદ છે આપવામાં આવ્યું હતું? તો આપણા માટે કવિ શિરોમણી એ ખાસ અગત્યનું છે. બીજા જે પેટા જે બિરુદો આપ્યા છે એ બહુ એટલા અગત્યના નથી. પણ તમને એવું પૂછે કે કવિ શિરોમણીનું બિરુદ કોને આપવામાં આવ્યું હતું? તો પ્રેમાનંદ. અથવા તો તમને એવું પણ પૂછે કે પ્રેમાનંદને કયું બિરુદ પ્રાપ્ત થયું હતું? તો કવિ શિરોમણી. ત્યાર પછી બીજો એક આપણા માટે અગત્યનો પ્રશ્ન છે અહીંયા સાહિત્ય પ્રકાર. પ્રસ્તુત જે કાવ્ય છે એનો સાહિત્ય પ્રકાર છે એ આખ્યાન ખંડ. એ અગત્યનો છે. કાવ્ય શામાંથી લેવામાં આવ્યું છે? તો નળાખ્યાનમાંથી લેવામાં આવ્યું છે, એ પણ આપણને પૂછાઈ શકે. અને રામાયણ, મહાભારત અને પુરાણોની જે કથા છે એમાંથી પ્રેમાનંદ વિષય વસ્તુ પસંદ કરી અને આખ્યાનોની રચના છે એ કરતા હતા. તો એ પણ આપણા માટે છે એ ખાસ અગત્યનું છે. બરાબર. તો અહીંયા છે એ પ્રેમાનંદના જીવન વિષયક એમના સાહિત્ય અંતર્ગત અને બીજી કેટલીક માહિતીઓની છે આપણે વાત કરી. આશા રાખું છું કે અહીંયા જે પણ કાંઈ પરિચય આપવામાં આવ્યો છે એમાં ઘણું બધું આપણા આવનારી પરીક્ષાઓની અંદર છે એ ઉપયોગી બનશે. આભાર.